हरि। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा, दंडवत प्रणाम। श्री श्री राधा गोविंद मंदिर नंतुर मंगलुरु तरफथी હું આપ સર્વનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું। આજે અષ્ટમ અધ્યાય સપ્તમ શ્લોકની ચર્ચા કરીશું આપણે। Let us start with મંગલાચરણ। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जयपता स्वामिनेति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनेति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पार्श्वतदेश तारिणे। वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरु देव की जय। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 राधे। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती भक्तिर्भवति नैष्ठिकी नष्टप्रायेष्व अभद्रेषु એટલે અભદ્ર બધું નાશ પામે છે। પ્રાયસ્વ એટલે લગભગ સમૂળગું નાશ થઈ જાય છે। ઓલમોસ્ટ નીલ, ઝીરો। અને નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં। તો
એવું છે આ ભાગવતમનું સેવન. ભક્ત ભાગવત અને ગ્રંથ ભાગવત, બે ભાગવત છે. ભાગવતના બે નામ કીધા છે. બેમાંથી કયું ભાગવત મહાન છે? ભક્ત ભાગવત. ભક્ત ભાગવત, રાઈટ, ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ગ્રંથ ભાગવત પણ આપણને સાક્ષાત ભગવાનનો સંગ આપે છે. પણ આ એટલા માટે કહું છું કે અત્યારે પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ મુંબઈમાં છે અને મને સવારના પોરમાં સરસ મેસેજ આવ્યો કે આપણા કલ્પના માતાજીને ત્યાં નામનિષ્ઠા પ્રભુ પધારવાના છે. સાક્ષાત ભક્ત ભાગવત. અને અનેક જેને કહેવાય કે જન્માદિના કર્મો જે છે એ કપાઈ જાય છે માત્ર ના દર્શનથી આપણા ઘરમાં આવવાથી. સો ફોર્ચ્યુનેટ અને આઈ એમ સો હેપી કે એ શક્ય બન્યું છે. અને જે કોઈ પણ બીજા મુંબઈમાં હોય એ બધા જરૂર લાભ લઈ શકે છે. રાઈટ, આપણને લાગે સામાન્ય વસ્તુ છે, બીજા કોઈ વ્યક્તિને મળતા હોય એવી રીતે મળીએ. નોટ નોર્મલ, ઇટ ઇઝ નોટ ઓર્ડિનરી. એવું હોય તો લાખો લોકોના જીવનમાં પરિવર્તન કેવી રીતે શક્ય બને? રાઈટ, તમારા ને મારા જીવનમાં પરિવર્તન કેવી રીતે શક્ય બને? રોજ સવારે આપણે 7 વાગે બીજું બધું છોડીને આમાં મળીએ. ઇઝ ઇટ પોસિબલ? નહીં. જે વ્યક્તિની પાસે જેટલું હોય એટલું બીજાને આપી શકે. રાઈટ, ના હોય તો પોતે જ કંગાળ હોય તો બીજાને શું આપી શકે? જેની પાસે જેટલો કૃષ્ણ પ્રેમ હોય એટલો બીજાને આપી શકે. રાઈટ, સો ઇટ ઇઝ વેરી વેરી ફોર્ચ્યુનેટ. ખૂબ ખૂબ અભિનંદન કલ્પના માતાજી. અને ખરેખર તમારું આખું કુટુંબ જેને કહેવાય કે આ દર્શનથી લાભાન્વિત થશે. બહુ સરસ. પ્રભુજી, હરે કૃષ્ણ. ઓલ ગ્લોરીઝ ટુ શીલા પ્રભુપાદ. અને આ બધી ભક્તોની કૃપા જેવી તમે અમારા પર કૃપા કરતો હોય એવી રીતના સાચે મારા પાસે શબ્દો નથી હું કેવી રીતના એક્સપ્રેસ કરું. પણ ખૂબ જ હું ભાગ્યશાળી સમજુ છું કે અમને પ્રસાદમ સેવા મળી છે તો એટલો અહોભાવ થઈ રહ્યો છે કે હું શું કરું ને શું હું તમને તમારા ખૂબ ખૂબ આભારી છું. તમારી ખૂબ આભારી છું પ્રભુજી. સરસ વાત છે. અને ઇટ ઇઝ નોટ નોર્મલ. આઈ મીન યુ આર કાઇન્ડ ઓફ it's a blessed opportunity. It never happens like that, because of so many sukrutis this happen. It doesn't happen overnight. Over time after time after time, regularly when we chant Hare Krishna Mahamantra, regularly when we associate with Bhagavad Gita, Bhagavatam, then Krishna suddenly સાવર્સ એ જયારે આપે ત્યારે છપ્પર ફાડીને તો એવા આશીર્વાદ મળે છે, છપ્પર ફાડીને તમને આશીર્વાદ મળે. સો ઇટ્સ સો ગ્રેટ. યસ, ખૂબ આનંદ થયો. ચાલો, વાય આઈ સેડ કે અધર પીપલ જે બી આપણા સહાધ્યાયીઓ છે, ભક્તો જે આપણી સાથે રોજ જોડાય છે, એવો પણ લાભ લઈ શકે છે. પ્રભુજી, હું ચાહું છું કે મુંબઈમાં જે પણ રહેતા હોય એ આજે રવિવાર પણ છે તો એ લાભ જરૂર લેજો. અને હું મારું એડ્રેસ, જેને પણ પર્સનલ મને મેસેજ કરી શકે છે તો હું મારું એડ્રેસ શેર કરીશ અને ટાઈમિંગ પણ શેર કરીશ. પ્રભુજી ક્યારે આવવાના છે તો દે કેન ઓલ્સો વિઝિટ અસ. પ્રભુજીને વોટ આઈ સજેસ્ટ, તમે તમારું એડ્રેસ જે છે અમરીશ પ્રભુને આપી શકો છો અને અમરીશ પ્રભુ લેટ હિમ પોસ્ટ ઇન ધ ગ્રુપ. યસ પ્રભુજી. જે કોઈ પણ મુંબઈમાં છે, ધોઝ પીપલ કેન ટેક ધ ઓપોર્ચ્યુનિટી. એકચ્યુઅલી તમે ત્યાં આગળ જાઓ, મેંગ્લોર અને દર્શન કરો. એક વાત છે, એમના પોતાના જે જગ્યા છે ત્યાં આગળ. અને મેં હંમેશા ઓબ્ઝર્વ કર્યું છે, આઈ હેવ ઓલવેઝ ઓબ્ઝર્વ when the devotee is at other places, the mercy is more. દયા બહુ વધારે હોય છે. દાખલા તરીકે ગયા વર્ષે અમે માયાપુર ગયા હતા અને ગુરુ મહારાજ ઇઝ હોલીનેસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજના દર્શન કરવાના હતા. ઇટ વોઝ સો મચ કારણ કે દેર ઇઝ લોટ ઓફ કોવિડ પ્રોટોકોલ અને કેટલું બધું એમના પોતાના જે સદસ્યો હોય એ બધા એકદમ એમને કંટ્રોલ ઘેરી રાખે. અને આપણને દર્શન થાય. પણ હમણાં જ રિસન્ટલી ગુરુ મહારાજના દર્શન થયા. વી વેર ઇન વૃંદાવન અને ગુરુ મહારાજ, ઇટ વોઝ આઈ મીન સો, કારણ કે મેં જોયું છે અને આઈ કેમ ટુ નો કે તમે પણ જયારે અહીંયા મુંબઈમાં એરપોર્ટ પર દર્શન થયા હતા. હી ઇઝ સો મર્સીફુલ, ઇમિડિયેટલી હી ગીવ્સ. એમનો હાથ મૂકે માથા ઉપર, એમના ચરણ સ્પર્શ તમે ઇફ પોસિબલ, આઈ મીન ઇટ્સ નોટ કે એડવાઇઝેબલ આમ તો કે કરી શકો, પણ there are so intimacies there when they are out. એટલે ડિવોટીઝ જયારે પોતાના જગ્યાની નોર્મલ જગ્યાની બહાર હોય
ત્યારે એની મર્સી, એની દયા જે છે એ જાણે આમ 100 times મલ્ટીપ્લાય થઈ જતી હોય એવું લાગે. They are so ready to give, you know. So that's very good. Okay, chalo, let us start. I think it's a really very happy and I mean fortunate day. અને ગઈકાલે શિલા પ્રભુપાદનો તિરોભાવ દિવસ હતો અને બધાએ બહુ સરસ પ્રાર્થનાઓ કરી હશે. તો એના એકચ્યુઅલી મેં જોયું છે કે 11નો બીજો દિવસ હોય કે આવા તિરોભાવ કે આવિર્ભાવ દિવસનો બીજો દિવસ હોય, ઇવન જન્માષ્ટમી નેક્સ્ટ ડે, યુ ફીલ સો જોયફુલ, બ્લિસફુલ, બીકોઝ એના આગલા દિવસે આપણે જે કંઈ પણ કર્યું હોય, આપણે પ્રયત્ન કર્યા હોય ભગવાનનું નામ લેવાનો અને ભગવાનના ભક્તોને યાદ કરવાનો, ભગવદ્ ગીતા ભાગવતમ વિશે ચર્ચા કરવાનો, એનો જે આનંદ છે એ બીજા દિવસે આમ જાણે ઉમડી ના આવતો હોય એમ લાગે. ચાલો, લેટ અસ રેસાઇટ વન્સ શ્લોકા નંબર 6, બરાબર, અને પછી એનો ભાવાર્થ બાકી છે ને અમરીશ પ્રભુ. હા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યાજયિત્વા સ્વમેધૈસ્તમ ત્રિભીરુત્તમ કલ્પકૈઃ તદૃશ પાવનમ દીક્ષુ શતમન્યોરિવાતનોત. ભગવાન શ્રી કૃષ્ણએ મહારાજ યુધિષ્ઠિર પાસે 3 અશ્વમેઘ યજ્ઞો સારી રીતે પૂર્ણ કરાવ્યા અને તેમ કરીને આવા 100 અશ્વમેઘ યજ્ઞો કરનાર ઇન્દ્રની જેમ તેમની પવિત્ર કીર્તિને દિગંતમાં ફેલાવી. 33 times, more than 33 times. ઓકે, ચાલો, ભાવાર્થ વાંચવાનો બાકી છે, રાઈટ? સો લેટ મી સી હુ કેન રીડ. હું વાંચું પ્રભુજી? વાંચો હેમાજી. હરે કૃષ્ણ. શ્રી શિલા પ્રભુપાદ કી જય. આ તો મહારાજ યુધિષ્ઠિરે કરેલા અશ્વમેઘ યજ્ઞોની પ્રસ્તાવના જેવી બાબત છે. સ્વર્ગના રાજા સાથેની મહારાજ યુધિષ્ઠિરની સરખામણી ખૂબ સૂચક છે. મહારાજ યુધિષ્ઠિર કરતા સ્વર્ગના રાજાનો વૈભવ હજારો ગણો વધારે છે, છતાં મહારાજ યુધિષ્ઠિરની કીર્તિ ઓછી ન હતી. એનું કારણ એ છે કે મહારાજ યુધિષ્ઠિર ભગવાનના પરમ ભક્ત હતા. તેમણે માત્ર 3 જ યજ્ઞ કર્યા હતા, જ્યારે ઇન્દ્ર રાજા 100 યજ્ઞ કર્યા હતા. છતાં ભગવાનની કૃપાથી તેઓ ઇન્દ્રના બરોબરિયા બન્યા હતા. ભક્તનો એ વિશેષ અધિકાર છે. ભગવાન દરેક માટે સરખા છે, પણ ભગવાનના ભક્તનો મહિમા વધારે છે, કારણ કે તે હંમેશા સૌથી મહાનના સંપર્કમાં હોય છે. સૂર્યના કિરણો તો સૌના ઉપર સમાન રીતે પ્રસરે છે, છતાં કેટલાક સ્થળો હંમેશા અંધારિયા હોય છે. એનું કારણ સૂર્ય પોતે નથી, પણ ગ્રહણશીલતા છે. તેવી જ રીતે જેઓ ભગવાનના 100% શુદ્ધ ભક્ત છે, તેમને ભગવાનની સંપૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. એ કૃપા હંમેશા સર્વ સ્થળે એક સરખી વર્ષ્યા કરે છે. શ્રી શિલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ હેમાજી. ઓમ જ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્યદેશતાય. શું કહે છે? યાજયિત્વા સ્વમેધસ્તમ ત્રિભી એટલે 3 ઉત્તમ કલ્પકૈઃ. શબ્દ છે ઉત્તમ, એટલે કે સારામાં સારી હવનની સામગ્રી દ્વારા અને એકદમ યોગ્ય યજ્ઞના પુરોહિતો દ્વારા આ યજ્ઞ કરવામાં આવ્યા. ઉત્તમ, જેવું તેવું નહીં, નો કોમ્પ્રોમાઇઝ. દાખલા તરીકે ઘી યુઝ કરવાનું હોય તો ઘી પ્રભુ એકવાર કહેતા હતા કે એકવાર ઘી યજ્ઞ કરવા માટે બોલાવે, 100 રૂપિયા કિલો વાળું ઘી લઈ આવે. રાઈટ? તો કે આ ખાવાનું ક્યાં છે? કે હવનમાં દીવામાં તો ગમે તે ચાલે. હે ભગવાન. સો એવું નહીં, વ્યવસ્થિત જે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઘી હોય. અત્યારે તો વલોણાનું ઘી 2000 રૂપિયા કિલો મળે. તો શ્રેષ્ઠ ઘી, શ્રેષ્ઠ સામગ્રી, શ્રેષ્ઠ બ્રાહ્મણો કે જેને કહેવાય કે પરફેક્ટ પ્રોનાઉન્સિએશન કરી શકે, સ્પષ્ટ અને ખામી રહિત પૂર્ણ ઉચ્ચારો કરી શકે એવા. અશ્વમેઘૈ
એટલે કે અશ્વમેઘ યજ્ઞો દ્વારા. અશ્વમેઘ યજ્ઞ કેવો હોય છે? અશ્વમેઘ યજ્ઞ એવો હોય છે કે એમાં ઘોડાની બલિ આપવામાં આવે છે, એટલે એને અશ્વ એટલે ઘોડો. અને ધીસ આર ઓલ વેરી સાયન્ટિફિક. બરાબર, આપણે આપણી માનસિકતામાં થોડુંક પરિવર્તન લાવવાનું છે. આપણે એમ કે અરે કોઈને મારી નાખ્યા, પ્રાણીને મારી નાખ્યા. ધ પ્રોસેસ ઇટસેલ્ફ ઇઝ વેરી સાયન્ટિફિક. તુરંત જ જે કોઈ પણ પ્રાણીની બલિ ચડાવવામાં આવી હોય એને તુરંત જ મનુષ્ય જન્મ પ્રાપ્ત થાય છે. આમ તો 84 લાખ યોનિઓ છે, બરાબર, એટલે વાર લાગે. સ્ટેપ બાય સ્ટેપ એ કોઈ જીવ હોય એ એક પ્રાણી બન્યું હોય તો પછી બીજું પ્રાણી, પછી ત્રીજું પ્રાણી, પછી ચોથું પ્રાણી, એવી રીતે અનેક પ્રકારની યોનિમાં થઈને એને મનુષ્ય જન્મ મળે. પણ યજ્ઞમાં જો એ બલિ તરીકે એનું શરીર ત્યજે તો એને ઇમિડિયેટલી મનુષ્ય જન્મ મળે છે. એનીવે, તો અશ્વમેઘ એટલે ઘોડા ની બલિ આપીને જ કરવામાં આવે એવું. અને યાજયિત્વા એટલે કે સંપન્ન કર્યો. સતમ અન્યોરિવ એટલે આવા 100 અશ્વમેઘ યજ્ઞ, સત એટલે 100, એ કર્યા હતા. કોણે કર્યા હતા? ઇન્દ્રજીએ કર્યા હતા. એકચ્યુઅલી દેટ ઇઝ ધ પ્રોસેસ. જે કોઈ પણ વ્યક્તિ 100 અશ્વમેઘ યજ્ઞ કરે એને ઇન્દ્રાસન પ્રાપ્ત થાય, એને એ સ્વર્ગનો રાજા બને. તો આવા 100 યજ્ઞ કર્યા હતા. અને એનાથી જેટલી ખ્યાતિ થાય, પાવનમ યશઃ એટલે કે એવો જે પવિત્ર કીર્તિ, જેવી તેવી કીર્તિ નહીં. કોઈની કીર્તિ હોય કે ભાઈ આને તો આટલા લોકોને મારી નાખ્યા. there are many such people. ચંગીઝ ખાન, so many people in the history. એવી કીર્તિ નહીં. પાવન યશ, એકદમ પવિત્ર કીર્તિ. દીક્ષુહુ આતનોત, આપણે આ શબ્દ જ્યારે અશ્વત્થામાં બ્રહ્માસ્ત્ર છોડે છે ત્યારે પણ આવ્યો હતો. વી હેવ ટુ કનેક્ટ. દીક્ષુ એટલે દિશાઓ, સમસ્ત દિશાઓ અથવા ચારે દિશાઓમાંથી. આતનોત એટલે ફેલાઈ ગયું. તો માત્ર 3 અશ્વમેઘ યજ્ઞ કરવાથી એવી કીર્તિ ફેલાઈ છે યુધિષ્ઠિર મહારાજની કે જેવી 100 યજ્ઞો કરવાથી ઇન્દ્રજીની ફેલાઈ હતી. અમેઝિંગ ને? એવું કેવી રીતે બને? રાઈટ. કોઈ 100 ઓલિમ્પિક મેડલ લે અને કોઈ માત્ર 3 મેડલ લઈને એટલી જ નામ ના થાય. હાઉ ઇટ કમ્સ? તો મોટે ભાગે એવું બને કે વ્યક્તિના જે મિત્રો હોય એ મિત્રો એની કીર્તિનું ગુણગાન કરે, એના સારા કર્મોના યશના ગુણગાન કરે. પણ શત્રુ હોય, જે એનિમી હોય, એ હંમેશા અપયશ ગાય. પણ યુધિષ્ઠિર મહારાજનો કેસ આખો અલગ હતો. અત્યાર સુધી ન ભૂતો ન ભવિષ્યથી એવું કહી શકાય. એવા વ્યક્તિ હતા. કેવા? એમના માટે એક સરસ વિશેષણનો ઉપયોગ થયો હતો. આપણે આગળના શ્લોકમાં જોયું હતું. અજાત શત્રુ. એમનો કોઈ શત્રુ જ નથી. અને આવું કેમ સંભવ બને? ભગવાનની કૃપાથી સંભવ બને. એ વ્યક્તિ એવા હતા, એવા ભક્ત હતા મહાન, કે ભગવાનને તાલાવેલી હતી કે આ પૃથ્વીનું સામ્રાજ્ય મારે એવા ભક્તના હાથમાં આપવું છે કે જે ખરેખર પૃથ્વીને ભગવત ભક્તિમય બનાવી શકે. એના આચરણથી, એના શબ્દોથી, એના વિચારોથી. કારણ કે વિચારોનું પણ બળ હોય છે, રાઈટ? આપણને એવું લાગે, દાખલા તરીકે સવાર આપણે વાત કરતા હતા ને શરૂઆતમાં, કે ભાઈ ભગવાનના ભક્ત આપણા ઘરે આવે, આપણને એવું લાગે બીજું કોઈ પણ આવે, શું ફેર પડે છે? પણ એની સાથે એની આખી કોન્શિયસનેસ આવે, એના વિચારો આવે. અને વિચારો આમ જોવા જાવ ને તો those thoughts are the most powerful instrument compared to speech and deeds. એટલે વચન અને કર્મ કરતા વિચારોનું શક્તિ વધારે છે. કારણ કે વિચારો જે છે એ વિચારો એ બીજ છે. જેવી રીતે એક નાનું બીજ હોય એમાં આખું વટવૃક્ષ છુપાયેલું છે. તમે બીજ વાવો અને વટવૃક્ષ અથવા તો આંબો ખીલે થોડા વર્ષ પછી તો તમને લાગે આ કેવડો મોટો, બહાર જુઓ તો ખબર પડે. પણ કેમાંથી નીકળ્યો? કે એક બીજમાંથી નીકળ્યો. એટલે the whole creativity of Krishna is in that one seed. એક બીજમાં ભગવાને પોતાની આખી રચનાત્મક શક્તિ ભરી દીધી છે, એવું કહી શકાય. બરાબર ને? તો એવી રીતે વિચારો જે છે ને, વિચારોમાં શબ્દોની પણ શક્તિ છે, કાર્યોની પણ શક્તિ છે. એટલે ભગવાનના ભક્તો જે બહારથી એવું જ લાગે કે આ 2 હાથ, 2 પગ, 2 આંખો, બધું નાક, બધું આપણા જેવું જ છે અથવા બીજા વ્યક્તિ જેવું છે, કાંઈ ફેર નથી.
એમની અંદર જે સીડ્સ હોય છે ને જબરજસ્ત, એટલા પાવરફુલ કૃષ્ણ પ્રેમના સીડ્સ હોય છે, અને એ બધા અદ્રશ્ય હોય છે કારણ કે આપણી ભૌતિક આંખોથી દેખાતા નથી. યુધિષ્ઠિર મહારાજને જયારે સમ્રાટ બનાવે છે સમસ્ત પૃથ્વીના, એમ ભગવાનને ખબર છે કે એમના હૃદયમાં, એમના મસ્તિષ્કમાં આ બધા ભગવત ભક્તિના જે બીજ છે એટલા બધા ભર્યા છે, આમ છૂટે હાથે વેરશે. જેવી રીતે ખેડૂત હોય પોતાના ખેતરમાં આમ પેલા નહીં પેલું બીજારોપણ એ કરતો હોય, આમ ફેંકે, આમ બીજ ફેંકે અને પછી એને અંદર જમીનમાં જાય, રાઈટ? વી ડોન્ટ નો, વી કાન્ટ રિયલાઇઝ. ઓહો, એટલે કે આવો ભક્ત મારો જયારે સામ્રાજ્યનો અધિપતિ બનશે ત્યારે પ્રજા જે છે ચોક્કસ ભગવત ભક્તિ વાળી થશે. આપણે પણ ભક્તોને મળીએ, આપણે એમને પ્રણામ કરીએ છીએ, આપણને એવું લાગે કે આમાં શું ફાયદો છે, એમાં શું બેનિફિટ છે? ઇટ્સ ઓલ રાઈટ. ભગવાનને પણ નમન કરીએ છીએ, એમની મૂર્તિને, એમના ફોટાને, ભગવાનના ભક્તને પણ કરીએ છીએ. વી ડોન્ટ રિયલાઇઝ. ત્યાંથી જે તીર છૂટે છે ને ખટ દઈને, આપણી ચેતનામાં ક્યાં ક્યાં જે કંઈ પણ કાણા હોય પૂરી નાખે. બીજા તીર હોય એ કાણા પાડી દે, રાઈટ? અને આ તીર કેવા છે? આપણી કોન્શિયસનેસમાં જે હોલ્સ છે, હોલ્સ ફિલ થઈ જાય છે, ખાટ, રાઈટ? અને વી બીકમ કમ્પ્લીટ. વી બીકમ કમ્પ્લીટ બાય ધ લવ ઓફ ગોડ હેડ, કૃષ્ણ, રાઈટ? ધેટ ઇઝ વોટ ઇટ ઇઝ. એટલે યુધિષ્ઠિર મહારાજ મન, વચન અને કર્મથી અજાત શત્રુ હતા. એ જ વ્યક્તિ અજાત શત્રુ રહી શકે કે જેનો કૃષ્ણ પ્રેમ સંપૂર્ણ હોય. એટલે એમની યશ ગાથા જે છે એ બધા જ ગાતા હતા. યુધિષ્ઠિર મહારાજનો યશ જે છે એ બધા જ ગાતા હતા. એટલે, અને બીજું કારણ એ પણ છે કે એટલા માટે એમના યશને પાવન યશ પણ કહેવામાં આવ્યો છે. કારણ કે તમે કંઈ પણ સારું કરો તો દુનિયામાં કદાચ એકાદ વ્યક્તિ તો એવી મળે કે એની ખોડ કાઢે, અથવા તો એને પસંદ ના આવે, અથવા તો એને ઈર્ષા આવે. પણ યુધિષ્ઠિર મહારાજનો કેસ એવો નહોતો. એટલે બીજા કોઈ પણ યશની સરખામણીમાં યુધિષ્ઠિર મહારાજના યશને પાવન યશ કહેવામાં આવે છે. અને યુધિષ્ઠિર મહારાજનું જે સામ્રાજ્ય હતું, પ્રભુપાદ કહે છે એમ કે એમનો જે વૈભવ હતો એ સ્વર્ગના રાજા ઇન્દ્ર કરતા હજારો ગણો વધારે હતો. સ્વર્ગના રાજાનો વૈભવ જે છે એ યુધિષ્ઠિર મહારાજ કરતા વધારે છે, હજારો ગણો. છતાંય પણ યુધિષ્ઠિર મહારાજની કીર્તિ જે છે એ એમના કરતા વધારે છે. આપણે જોયું નથી ભૌતિક જગતમાં પણ કોઈ વ્યક્તિ સમજો બહુ જ પૈસા વાળો હોય અને છતાંય ઓછા પૈસા વાળો હોય, એની ક્રેડિટ, એનું નામ બહુ હોય. હેવ વી નોટ સીન ધેટ? અને યુધિષ્ઠિર મહારાજ તો સમ્રાટ હતા પૃથ્વીના, છતાંય એમની કીર્તિ જે છે એ વધારે હતી. ને એનું કારણ પ્રભુપાદ કહે છે કે ભગવાનના પરમ ભક્ત હતા. ભક્તને ભગવાન, એકચ્યુઅલી ભગવાન પાસે સડ ઐશ્વર્ય છે, બરાબર ને? અને સડ ઐશ્વર્યમાંનું એક ઐશ્વર્ય છે ખ્યાતિ. એટલે ભક્ત જયારે ભગવાનની વધારે નજીક જાય છે ને તો આ બધા ઐશ્વર્યો સ્વાભાવિક રીતે એની ઉપર વર્ષા થાય છે. સ્વાભાવિક રીતે. ખ્યાતિ તો સ્વાભાવિક રીતે. આપણે હરિદાસ ઠાકુરનું ઉદાહરણ 18 દિવસમાં લઈએ છીએ. એમની ખ્યાતિ એટલી બધી, એટલા બધા લોકો મળવા આવતા હતા કે એમને બેનાપોલેના જંગલમાં જઈને રહેવું પડ્યું, રાઈટ? કે વિધાઉટ ડિસ્ટર્બન્સ આઈ કેન ચેન્ટ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, રાઈટ? એમની ખ્યાતિ એટલી બધી હતી. કેમ ફેલાતી હશે ખ્યાતિ? સાવ સામાન્ય ઝૂંપડીમાં રહેવાનું ને કાંઈ તમે જુઓ તો એક લંગોટ સિવાય, કપડા સિવાય કશું જ નહીં, વિથ બેર મિનિમમ નીડ્સ, પણ સ્ટીલ એમની તમે પ્રેસ્ટીજ જુઓ તો ઓ માય ગોડ. બધા જ વ્રજવાસીઓ જે છે એ સનાતન ગોસ્વામી ને રૂપ ગોસ્વામી પાસે પોતાના પ્રોબ્લેમ્સ લઈને આવતા હતા. લૌકિક પ્રોબ્લેમ પણ, અમારા ઘરમાં ઝઘડો છે, અમારા પત્નીને મને બનતું નથી, જાતના. વાય? એમની ખ્યાતિ એટલી હતી અને જોઈને વિશ્વાસ બેસે. ભગવાનના ભક્તોમાં ભગવાન શક્તિ મૂકે છે. આપણે પહેલા પણ વાત થઈ છે, જ્યારે જેમ જેમ વ્યક્તિ ભક્તિ માર્ગમાં આગળ વધે છે એને અમુક સિયોપાવ મીન્સ ચોક્કસ રીતે અને એકદમ સહજતાથી મળી જાય છે. મુક્તિ તો કે એકદમ સામાન્ય, કન્ફર્મ. ધ મોમેન્ટ પર્સન સ્ટાર્ટ ચેન્ટિંગ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, મુક્તિ ઇઝ કન્ફર્મ. જેમ ચેન્ટ કરે એમ નજીક આવતી જાય છે, પણ ઇટ ઇઝ કન્ફર્મ કે ધીસ સોલ ઇઝ ગોઈંગ ટુ બી ફ્રીડ, લિબરેટેડ. હી વિલ ગો ટુ કૃષ્ણ, રાઈટ? પ્રભુપાદ કહે છે. તો એવી રીતે ભક્તિમાં જેમ જેમ આગળ વધે, કૃષ્ણ પ્રેમ જેમ જેમ વધે,
એમ મુક્તિ છે, પછી અષ્ટ સિદ્ધિઓ છે, પછી સળ ઐશ્વર્યો છે. ઇટ્સ બટ નેચરલ. આપણે કીધું હતું ને કે ઘણા બધા પ્રભુપાદના ડિસાઇપલ્સ અને જે એડવાન્સ ડિવોટીસ છે, they have this. You don't know, but they have this. They realize. They can read our thoughts. The moment you know, ઘણા બધા ભક્તોએ શેર કરેલું છે, the moment you pray internally to them and you bow down and you just very I mean બહુ જ હૃદયપૂર્વક તમે એમની સામે એટલે વિધાઉટ યુઝિંગ ધ સ્પીચ, વચન અને ક્રિયાનો ઉપયોગ કર્યા વગર when you try to communicate, they immediately respond. Immediately it happens, right? ઘણા લોકો એવું કે એટલે એડવાન્સ ડિસાઇપલ્સ, ભગવાનના ભક્તો જે છે કે જ્યારે જે પ્રશ્ન હોય ભગવદ્ ગીતાનો શ્લોક ખોલે, એ જ શ્લોક જે છે એ જ ગાઈડન્સ આપે. Many a times, many people, right? How ભગવદ્ ગીતા કોઈ વ્યક્તિ છે, એની સાથે ચર્ચા કરી છે, આપલે થઈ છે. Yes, it is live. Krishna himself. Right? એ જ સમયે જે જોઈતું હોય એ જ ગાઈડન્સ મળે. ભગવાનના ભક્તો મનનો ભાવ વાંચીને ઇમિડિયેટલી જેને કહેવાય કે રેસિપ્રોકેટ કરે. They will smile, they will bless, they will tell something, that happens. So આ બધું જે છે સ્વાભાવિક રીતે, આ કેમ છે કહું છું કે જેવી રીતે મુક્તિ સ્વાભાવિક રીતે આવે છે હરે કૃષ્ણ મહામંત્ર જપવાવાળાને, એને અષ્ટ સિદ્ધિ સ્વાભાવિક રીતે આવે છે, રાઈટ? એને એવી રીતે આ સળ ઐશ્વર્યો પણ સ્વાભાવિક રીતે આવે છે. અને એમાંનું જે એક ઐશ્વર્ય છે ખ્યાતિ, ભગવાનના પરમ ભક્તો હોવાના કારણે એમને આ ખ્યાતિ સ્વાભાવિક રીતે મળી હતી. અને પ્રભુપાદ લખે છે ભગવાનની કૃપાથી તેઓ ઇન્દ્રના બરોબરિયા બન્યા હતા. બાય ધ ગ્રેસ ઓફ લોર્ડ. He wants, he can do anything. He bypasses any rule. ભગવાન કહે છે કે મારા માટે બધા સરખા છે. મારા બાળકો 5 આંગળીઓ સરખી, માને 5 બાળકો હોય 5 સરખા. બટ ભગવાન બટ કરીને ભગવદ્ ગીતામાં કહે છે મારો ભક્ત મને પ્રિય છે, હું તેનામાં છું ને એ મારામાં છે. રાઈટ? સો બધા જ નીતિ નિયમો જે કાયદા હોય છે, માયાના બંધનો હોય છે, ભગવાનની પાસે જવા માત્રથી બધું બાયપાસ થઈ જાય છે. નહીં તો કીર્તિ આવી કેવી રીતે વધે? ઇન્દ્ર જેવી કીર્તિ કેવી રીતે વધે? એટલે ભગવાનની કૃપાથી ઇન્દ્રના બરોબરિયા બન્યા હતા. અદ્ભુત શબ્દ છે ને. કૃષ્ણાઝ ગ્રેસ ઇઝ લાઈક, આઈ મીન વી કાન્ટ ઇમેજિન. અને પ્રભુપાદ લખે છે ભક્તોનો એ વિશેષ અધિકાર છે, સ્પેશિયલ પ્રિવિલેજ. અને આપણે બેંકમાં જઈએ તો પ્રિવિલેજ કસ્ટમર ને એવી બધી હોય છે. ભક્તોનો એ સ્પેશિયલ પ્રિવિલેજ છે. ભગવાન દરેક માટે સરખા છે, પણ ભગવાનના ભક્તનો મહિમા વધારે છે, કારણ કે તે હંમેશા સૌથી મહાનના સંપર્કમાં હોય છે. તમે બહુ જ શિયાળો હોય જબરદસ્ત અને તમે પેલી તાપણું કર્યું હોય ને તમે એની નજીક જાઓ તો સ્વાભાવિક રીતે ગરમી અને પ્રકાશ મળે છે કે નથી મળતો? અથવા તો કોઈ બહુ જ ઇન્ફ્લુએન્શિયલ વ્યક્તિ હોય અને તમે એના કોન્ટેક્ટમાં હો તો લોકો તમને પણ સન્માન આપે. કેમ? તો કે ભાઈ આ પેલા વ્યક્તિ છે ને એમના કોન્ટેક્ટમાં છે. સ્વાભાવિક રીતે બને. ત્વદીય આ શબ્દનો ઉપયોગ થયો છે. જ્યારે પાર્વતીજી ભગવાન શિવજીને પૂછે છે કે આરાધના કોની શ્રેષ્ઠ છે, કોની આરાધના કરવી જોઈએ, ત્યારે શિવજી જવાબ આપે છે કે શ્રેષ્ઠ આરાધના જે છે એ ભગવાન વિષ્ણુની એટલે કે કૃષ્ણની છે. રાઈટ? અને એનાથી પણ શ્રેષ્ઠ આરાધના શેની છે? ત્વદીય, એમના ભક્તોની અથવા એમની સેવામાં જે કંઈ પણ છે એની આરાધના એનાથી પણ શ્રેષ્ઠ છે. આપણને એમ થાય આ કેવી રીતે? યસ, બીકોઝ કૃષ્ણ બીકમ્સ હેપી. જેમ જેમ હનુમાનજીનો ગુણગાન વધે એમ રામજીને બહુ આનંદ આવે. રાઈટ? એવી રીતે આપણે દામોદર અષ્ટકમ કરીએ છીએ તો દામોદર અષ્ટકમમાં છેલ્લે આવે આપણે રાધાજી માટેનું જે પદ છે, ત્વદીય, રાધાજીને ત્વદીય કહીને બોલાવે છે. રાઈટ? શા માટે રાધાજીના દ્વારા જવાનું? શા માટે ભક્તો દ્વારા જવાનું? રીઝન કે કૃષ્ણ લવ્સ. કૃષ્ણની પોતાની કીર્તિ તો અમાપ છે, પણ જેમ જેમ એના ભક્તોની કીર્તિ અમાપ થાય એમ એમને બહુ આનંદ આવે છે. એટલે મહાનના સંપર્કમાં હોવાના કારણે ભક્તો પણ મહાન બને છે. આપણે કહે છે ને મેન ઇઝ નોન બાય હિઝ એસોસિએશન. એની કંપની કેવી છે, એની કંપની ઉપરથી માણસની તુલના થાય. અને
આપણે આગળ પણ ભાગવતમમાં 2 ચર્ચા આવી હતી, યાદ છે? વાયસમ તીર્થ, શું હતું કે કાગડાઓનું તીર્થ, કાગડાઓનું તીર્થ. કાગડો ગંદકીમાં ભગવાન સિવાયનું બીજું, અને હંસો હંસો શુદ્ધ કમળ, શુદ્ધ જળમાં જ્યાં કમળ હોય ત્યાં આગળ, ત્યાં હંમેશા ફરતા હોય, રાઈટ? બીકોઝ કંપનીના કારણે ઓળખાય છે. એવી રીતે ભગવાનના ભક્તોનો મહિમા વધારે છે. અને એવું નથી કે ભગવાન જે છે બાયસ્ડ છે, ભગવાન છે ભેદભાવ કરે છે. પ્રભુપાદ લખે છે સૂર્યના કિરણો સૌના ઉપર સમાન રીતે પ્રસરે, છતાંય અમુક સ્થળ એવા હોય કે હંમેશા અંધારિયા હોય. કારણ કે સૂર્ય પોતે એવું નથી કે એ ભેદભાવ કરે છે, પણ એ જગ્યાને એવી રીતે કવર કરવામાં આવી છે કે ત્યાં સૂર્યના કિરણો પ્રવેશી જ ન શકે. તો એ રીતે ભગવાનના જે 100% શુદ્ધ ભક્ત છે, પ્રભુપાદ એવું કહે છે, 100% પ્યોર ડિવોટીસ, તેમને ભગવાનની સંપૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. અને એ કૃપા હંમેશા સર્વ સ્થળે એક સરખી વર્ષા કરે છે. ઓલવેઝ keep showering, keep showering, keep showering. શીલા પ્રભુપાદ ભગવાનના શુદ્ધ ભક્ત છે, ગોલોકમાંથી આવેલા છે, રાઈટ? આપણે એમનું એસોસિએશન લઈ રહ્યા છીએ. આ એક એક શબ્દ વાંચીએ છીએ ને, વી આર એસોસિએટિંગ વિથ હિમ. અને બાય એસોસિએટિંગ વિથ શ્રીલા પ્રભુપાદ વી આર ટ્રાન્સફોર્મિંગ અવર કોન્શિયસનેસ. આપણી ચેતનામાં આમૂલ પરિવર્તન આવી રહ્યું છે. We don't realize it. It is something કે આમાં શું છે? જેટલું એકાગ્રતાથી અને એટેન્ટિવલી અને સબમિસિવલી અને શરણાગતિથી જેટલું આપણે એ સાંભળીએ, વાંચીએ, મનન કરીએ, ચર્ચા કરીએ, બીજાને કહીએ, જેમ જેમ એ બને આપણી ચેતનામાં ચોક્કસ પરિવર્તન આવે. 101%. પ્રભુપાદ અહીંયા કહે છે ભગવાનના 100% શુદ્ધ ભક્ત ઉપર ભગવાનની સંપૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. બરાબર? આપણે એમ થાય યુધિષ્ઠિર મહારાજ તો 5000 વર્ષ પહેલા આવી ગયા, હવે શું, આપણને તો નથી મળ્યા એમનો સહેવાસ, રાઈટ? ના, આપણી પાસે શીલા પ્રભુપાદ છે. પ્રભુપાદ કહે છે આઈ વિલ લીવ બાય માય બુક્સ. રાઈટ? આજનું પણ સુવાક્ય એવું જ છે કે શીલા પ્રભુપાદનું, કે એક વૃંદાવનથી પોતાના શિષ્યોને પત્ર લખ્યો છે કે ડુ નોટ લેમેન્ટ ફોર નોટ હેવિંગ માય પર્સનલ એસોસિએશન. મારો વ્યક્તિગત સત્સંગ નથી મળતો તો એના કારણે તમે દુઃખી ન થશો, બીકોઝ પર્સનલ એસોસિએશન ઇઝ લેસ ઇમ્પોર્ટન્ટ બટ એસોસિએશન ઓફ મેસેજ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. એટલે જે સંદેશો જે છે, અગર એ સંદેશો જે છે એની સાથે જો આપણે એસોસિએટ થઈએ, એમની જે વિશ છે તો ઇટ ઇઝ ઇફેક્ટિંગ મોર વિગરસલી. બહુ જ જેને કહેવાય ને કે અદ્ભુત રીતે અસર કરે છે. અને પ્રભુપાદ દાખલો આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે નથી દેખાતા, પણ ભગવાન શ્રી કૃષ્ણનો શબ્દમય અવતાર એવો ભાગવતમ, ભગવાન શ્રી કૃષ્ણએ બોલેલા શબ્દો એવું ભગવદ્ ગીતા, એ આપણી પાસે છે. એઝ વી એસોસિએટ more deeply with the words of Bhagavad Gita and Bhagavatam, we are directly associating with Krishna. This is a direct association, right? અને એના કારણે શું થાય છે? જેવી રીતે સૂર્યની નજીક જાય એમ વધારે ને વધારે પ્રકાશમય અને ઉષ્મામય, ગરમીવાળું બને, એવી રીતે જેમ જેમ ભગવાન શ્રી કૃષ્ણજીની વધારે નજીક જાય છે એમ એમ એમની જે ખ્યાતિ જે છે, એમની જે મહાનતા જે છે, એ મહાનતા સ્વાભાવિક રીતે ટ્રાન્સફર થાય છે. ઇટ ઇઝ બટ નેચરલ. કોઈ શંકાને સ્થાન નથી. લોકો એના માટે નથી જતા ભગવાન પાસે, રાઈટ? ભક્તો જે છે એ ભગવાન પાસે એના માટે નથી જતા, શુદ્ધ ભક્તો, પણ છતાંય સ્વાભાવિક રીતે એમનું એ થઈ જાય છે. નહીં તો તમે વિચારો કે યુરોપ, અમેરિકામાં જ્યાં આગળ લોકો કન્ટિન્યુઅસ સિનફુલ લાઈફ, કે પાપમય જીવન જીવી રહ્યા છે, એમનું હૃદય પરિવર્તન થઈ જાય ને એ લોકો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કરવા મળે. એવું કેવી રીતે શક્ય બને? અત્યારે કાર્તિક મહિનામાં તમે ભગવાનના ધામોમાં જાઓ, જગન્નાથપુરી, માયાપુર, વૃંદાવન, તમને જેને કહેવાય કે અગણિત સંખ્યામાં વિદેશથી આવેલા ભક્તો મળે. અગણિત સંખ્યામાં ધોતી કુર્તા પહેરેલા હોય,
માતાજીઓ સાડી પહેરેલા હોય, અને એવું નહીં કે પેલા આપણે તો અહીંયા આગળ કેવું ઘણા બધા મોટા ભાગના લોકોને માઇન્ડમાં ઠસાઈ ગયું છે કે આ બધું ધાર્મિકતા અને આધ્યાત્મિકતા અને ભગવદ્ ગીતા અને ભાગવતમ બધું ગયડાઓ માટે છે. તમે જુઓ જે વિદેશથી આવે છે, મોટા ભાગના they are so young, maybe 50% are almost just completed their teens. Those youth, રશિયામાંથી, so many people. વિઝા માટે લાઈન લાગે, ભારતના વિઝા માટે. કેન યુ ઇમેજિન વાય? તો કે પ્રભુપાદે કીધું છે કે કાર્તિકમાં માયાપુર વૃંદાવનમાં દર્શન કરવા જોઈએ. અને આખું વર્ષ કમાય, એમને તો કેટલી તકલીફ છે. આખું વર્ષ મહેનત કરે, 2-3 લાખ રૂપિયા થાય, ફેમિલી સાથે આવે તો ઇવન વધારે થાય, ટિકિટનો ખર્ચો, રહેવાનો ખર્ચો, બટ સ્ટીલ they come, because it's the order of the pure devotee. Right? Why? કારણ કે એને ભગવાનની સંપૂર્ણ કૃપા, અને એ એમના શબ્દોમાં રહેલા છે, અને લોકોને રિયલાઇઝ થાય છે. એટલા માટે પ્રભુપાદના ઓર્ડર્સ જે છે, એમના શબ્દો જે છે, એમાં કૃષ્ણજીની શક્તિ છે. અહીંયા આગળ આપણે વાંચીએ છીએ એ સાથે આપણને રિયલાઇઝ થાય. પ્રભુપાદ યુધિષ્ઠિર મહારાજની વાત કરે છે, પણ એના ઉપરથી ઇમ્પ્લાય કરીને આપણે લેવાનું છે કે યુધિષ્ઠિર મહારાજને જે ભગવત ભક્તિના કારણે, જે કૃષ્ણ પ્રેમના કારણે મહાનતા અને જે યશ પ્રાપ્ત થયો છે, વી શુડ રિયલાઇઝ એ જ મહાનતા જે છે, એવો જ યશ શ્રીલા પ્રભુપાદનો છે. કોઈ ઓળખે ઇસ્કોનમાં એમનું નામ નથી રાખ્યું. ઘણા બધા એવા ઓર્ગેનાઇઝેશન છે કે જેમાં એના સ્થાપકો પોતાનું નામ રાખે છે, એકદમ નેપથ્યમાં. ઇનફેક્ટ જે લોકો ઇસ્કોનને જાણતા ના હોય, ભગવદ્ ગીતા ભાગવતમ સાથે એટેચ ના થયા હોય, એમને તો ખબર પણ ના હોય શ્રીલા પ્રભુપાદ કે કોણ છે. શ્રીલા પ્રભુપાદ હશે કે ઇસ્કોન તો કે આ ખબર છે, પેલા કૃષ્ણના મંદિરો હોય છે ને, હા પેલું ફૂડ ફોર લાઈફ ચલાવે છે ને, ખીચડી વેચે છે ને, આવું બધું લોકો વિચારે. નો, એમને પોતાને નેપથ્યમાં રાખ્યા છે, પણ it becomes so powerful because they are near to Krishna. So as we go near to Krishna, we get that power. It's a very big thing. અને ભગવાનના ભક્તો ખૂબ દયાળુ હોય છે. આપણે આગળ જોઈશું. એકચ્યુઅલી આ અધ્યાયનું ટાઇટલ છે, એમાં 2 વસ્તુ આવે છે. કયા 2 મુદ્દાઓને કવર કર્યા છે આ અધ્યાયના ટાઇટલમાં? રાણી કુંતી માતાજીની પ્રાર્થના અને પરીક્ષિતનું સંરક્ષણ. હા, મહારાણી કુંતીની પ્રાર્થનાઓ અને પરીક્ષિતજીનો સંરક્ષણ. પણ ત્રીજો મુદ્દો છે યુધિષ્ઠિર મહારાજનું કલ્પાંત. અને ભગવાનના ભક્તો ખૂબ મૃદુ હોય છે. એક દાખલો આપણે પહેલા ચર્ચા થઈ હતી કે મને યાદ નથી, શ્રીલા પ્રભુપાદના અંતિમ દિવસો અને વૃંદાવનમાં, અને તબિયત ખૂબ કથળી ગયેલી, શરીર તો ખોબા જેવડું થઈ ગયેલું, અને ડોક્ટરો બધા ઉપચાર કરી ચૂકેલા. એટલે લગભગ એમ એવું લાગ્યું કે તો બી રોજે દિવસમાં હાર્ડલી 2-4 કલાક ઊંઘે, પણ કન્ટિન્યુઅસલી આખું શરીર જાણે કામ ના કરતું હોય, પણ જીભ અને મસ્તિષ્ક કામમાં. આપણે પેલો વિડીયો બી જોયો હતો કે એમને ડિક્ટેશન ચાલે છે ભાગવતમના 10મ સ્કંદનું, એને તો ચારે બાજુ ખબર તો ફેલાયેલી છે કે પ્રભુપાદની તબિયત ખરાબ છે. એક બહુ જ મોટા જ્યોતિષી, અથવા તો જેને કહેવાય ને કે એસ્ટ્રોલોજર જ્યોતિષી, એ જ તો એ જે છે એ સાઉથ ઇન્ડિયાથી પ્રભુપાદ પાસે વૃંદાવનમાં આવે છે. અને એ વખતે તો ફ્લાઇટ ને બધું એટલે બહુ કોસ્ટલી અને બહુ જ એ ગણાય. તો ફ્લાઇટ ટિકિટ કરીને આવે છે, કારણ કે ચારે બાજુ ખબર ફેલાવી કે એની ટાઈમ પ્રભુપાદ મે લીવ ધીસ બોડી. એટલે ફ્લાઇટ ટિકિટ કરીને આવે છે, દોડતા આપણા પ્રભુપાદને મળવું છે. ને ભક્તો બધા જે છે એ ના પાડે છે કે ભાઈ અમે કોઈને હવે વિઝિટર્સ પ્રેઝન્ટલી નોટ એલાઉડ. ના, પણ કે હું તો બહુ અર્જન્સીમાં આવ્યો છું ને, જુઓ કે હું તો ફ્લાઇટમાં આવ્યો, ને મારે એવો મહત્વનો પોઈન્ટ છે ને કે જે પ્રભુપાદના જીવન માટે બહુ મહત્વપૂર્ણ છે. એટલે બધા ભક્તો થોડી ચર્ચા કરે છે, પ્રભુપાદને પૂછે છે. પ્રભુપાદ કહે છે ઓકે, લેટ હિમ કમ. પ્રભુપાદ પાસે આવે છે, પ્રભુપાદને પ્રણામ કરે છે. પ્રભુપાદને પોતાની ડિગ્રીઓ અથવા લાયકાતો અથવા જે કંઈ પણ એમના એચિવમેન્ટ્સ હોય છે કહે છે કે એસ્ટ્રોલોજીમાં આટલું એચિવમેન્ટ છે. એટલે કે ઘણું બધું ફ્યુચરિસ્ટિક, ઘણું બધું જોઈ શકે, રીઝન્સ પણ જોઈ શકે કે કોઈ વ્યક્તિ પીડાતી હોય તો એના કયા કારણો હોઈ શકે. ઓલ ધીસ થિંગ્સ યુ કેન રિયલાઇઝ. પ્રભુપાદને કહે છે, પ્રભુપાદ આઈ હેવ સ્ટડીડ અ લોટ ઓન યુ, અને યુ આર અ બીકન ઓફ કૃષ્ણ લવ. તમે કૃષ્ણ પ્રેમના એક જેને કહેવાય ને કે મેઇન ઉદ્યતા છો. એટલે તમે અહીંયા આગળ તમારું આયુષ્ય તમારે અહીંયા વધારે જીવવું જોઈએ.
Prabhupada હસવા મળે કે already 3 times I have extended my life. No more. But he says કે Prabhupada, but I have a one important point to tell you. એટલે કે હા બોલો. Prabhupada, તમે જે તમારી મૂર્તિની સ્થાપના કરાવી છે ને, અને people worship your deity. એમની મૂર્તિની સ્થાપના એમને કરાવી અને ગુરુ પૂજા થાય, રાઈટ? તમે બધા જે કોઈ પણ ઇસ્કોનમાં હશો, ગયા હશો, એમને ખ્યાલ હશે કે પ્રભુપાદ એના કારણે જે કોઈ પણ તમારી ગુરુ પૂજા કરે છે, તમારી ડીટીની વર્શિપ કરે છે, એના કર્મ તમને લાગે છે, રાઈટ? યુ આર ટેકિંગ ધેર કર્માસ. જીવતે જીવ કોઈ વ્યક્તિ પોતાની પ્રતિમા બનાવે અને એનું જો વર્શિપિંગ ચાલુ થાય તો એનું વર્શિપ કરવા વાળાની, એટલે કે જે પૂજા કરે એના જે કર્મ હોય એ જેની વર્શિપ થતી હોય એને લાગી જાય છે. એટલે કે પ્લીઝ સ્ટોપ ધીસ ઇમિડિયેટલી. ધેન આઈ હોપ કે યુ વિલ બી survived and you can live more. અને પ્રભુપાદ ઇન ધેટ કન્ડિશન ઓલ્સો એ ખાટલામાં પડ્યા છે, એકદમ જેને કહેવાય કે આમ શરીરમાં બહુ જ જેને કહેવાય કે નિષ્પ્રાય જેવું છે, અને પ્રભુપાદ ખડખડાટ હસે છે. અને પ્રભુપાદ કહે છે, જેન્ટલમેન, ધીસ ઇઝ ફોર વોટ આઈ હેવ કમ હિયર. આના માટે તું અહીંયા આવ્યો છું. એને બ્રેકેટમાં કહીએ તો ગોલોકથી ખાસ મિશન પર મોકલાવ્યું છું. ચૈતન્ય મહાપ્રભુએ કીધું હતું ને, 500 વર્ષ પછી મારો સેનાપતિ આવશે. ધીસ ઇઝ ફોર વોટ આઈ હેવ કમ, ટુ ટેક ધ કર્માસ ઓફ ધ પીપલ. લોકોના કર્મ લઈને એમને કૃષ્ણ પ્રેમ આપવા માટે. આટલા મહાન હોય છે ભગવાનના ભક્તો. આપણે આગળ પણ ચર્ચા થઈ હતી કે ભગવાનના ભક્તોની જે શારીરિક ખોડખાપણ હોય અથવા એમને માદગી હોય તો એમને લૌકિક માદગી કે એવું ન માનવું જોઈએ, રાઈટ? Because they take karmas of others and they know કે they can survive that. એ વેદના આરામથી સહન કરી શકે, કારણ કે they have already realized કે we are not the body, we are the soul. હું આ શરીર શું જ નહીં, પછી શરીર સાથે ગમે તે ચાલતું હોય શું ફેર પડે છે? આટલી ભયંકર સિચ્યુએશનમાં જો ડિક્ટેશન કરી શકે ભાગવતમનું મૃત્યુના થોડાક કલાકો પહેલા, તો કેન યુ ઇમેજિન કે એમને શરીર અને આત્મા વચ્ચેની જે ગેપ છે એમને કેટલી હદ સુધી રિયલાઇઝ કર્યું હશે કે હું આ શરીર નથી, આત્મા છું. Then he can take work from the body, which is almost useless body, and almost near to death body, right? એટલે that is the strength Krishna gives. They can overpower. They can take karmas. જે ભક્તને અગર બીજા કોઈ શિષ્યને કે એને કર્મ ભોગવવાના હોય તો એને બહુ તકલીફ પડે. એની કૃષ્ણ ભાવનામૃતમાં બહુ જ અંતરાય આવી જાય, right? If your body doesn't support you, then it becomes difficult. હમણાં જ હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી મહારાજનો લેટર છે, તો એમને આખો બ્યુરો આપ્યો છે કે હું શું કરું છું, કે તમને બધાને હશે કે હું શું કરું છું, કે એટલા માટે હું એનું એ કહું છું. સવારથી ઉઠીને આખું એમનું કમ્પ્લીટ રૂટીન એમને કર્યું છે. એમાં એમને કીધું છે કે જ્યારથી એમને પેરાલિટિક એટેક થયો, ઇટ બીકમ્સ વેરી ડિફિકલ્ટ, એન્ડ ઇન રાઇટ હેન્ડ ઇટ ઓલમોસ્ટ ડઝ નોટ હેવ સેન્સેશન્સ, રાઇટ? સો હી સેઝ કે આઈ કાન્ટ ચેન્ટ, એટલે બીટ્સ ઇઝ વેરી ડિફિકલ્ટ. તો લેફ્ટ હેન્ડથી હી ડઝ, અને ઇટ ટેક્સ લોટ ઓફ ટાઈમ. Still he ensures કે he chants 16 round. Can you imagine? He is a pure devotee. પ્રભુપાદે પોતે સર્ટિફાય કરેલું છે કે he is eternal associate of ચૈતન્ય મહાપ્રભુ, રાઈટ? ગોલોકમાં એ ચૈતન્ય મહાપ્રભુના શાશ્વત પાર્ષદ છે એવું પ્રભુપાદે પોતે he has written, he has told, it is recorded everywhere, right? તો એ વ્યક્તિ પણ રોજ 16 માળા મિનિમમ. ગયા વર્ષની એમને એવરેજ કઢાવી છે. એમના જે આસિસ્ટન્ટ હોય કીપ્સ રેપિંગ કે આજે 21 કરી, આજે 25 કરી, એકાદશી છે. ગયા વર્ષની એવરેજ એમની 21 માળા છે, રાઈટ? અને એ સિવાય આપણને એમ થાય હું તો 64 કરી નાખું. એમનું તમે સેવાઓ તો જુઓ, અને એ પણ કેવા શરીર સાથે અતિક્રમ કરી ગયા છે શરીરને. આઈ મીન કમ્પ્લીટલી ટ્રાન્સમાઇગ્રેટેડ એમ કહી શકાય. આટલું શરીર સાથ ના આપતું, અને એ વ્યક્તિ અત્યારે કોરોના ખુલ્યા પછી વિશ્વની પ્રદક્ષિણા કેટલી વાર, પહેલા તો કે હું વર્ષમાં 6-7 વખત આઈ વોઝ ટ્રાવેલિંગ એક્રોસ ધ વર્લ્ડ, અત્યારે 1-2 વખત એટલીસ્ટ. કેટલી તકલીફ સાથે એક જગ્યાથી બીજી જગ્યાએ જવું પડે. કેન યુ ઇમેજિન? તમે ક્યારેક જોયું હોય when he has to transfer from maybe airport to plane and plane to car, whatsoever, you know, with all that he does. This project is mine. Prabhupada has told Mayapur Development Authority. Still he is trusted and still spending hours and hours, right? Temple of Vedic Planetarium, Mayapur, ISKCON, GBC, right? Initiating Guru, daily praying for the disciples, daily
daily he spares a separate time just to pray for his disciples કે એમના શિષ્યો છે રોજ 16 માળા કરી શકે, 4 નિયમોનું પાલન કરી શકે, right? This is what. So શરીરને અતિક્રમી જાય પછી શરીર ગમે તેવું હોય ને, it doesn't matter, અને પછી ખ્યાતિ ફેલાય તો સ્વાભાવિક છે. It is too natural કે એમની જે પ્રેસ્ટીજ જે છે, ખ્યાતિ જે છે ફેલાય. So we have to remember Srila Prabhupada, his disciples, and all this, I mean, other important devotees also. થોડાક દિવસ પહેલા વાત થતી હતી, પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ જબરજસ્ત શરદી, પણ he doesn't take allopathy, right? You know, so આપણે તો પેલી ગોળી નાખીએ અને 24 કલાક પણ નહીં, 6-7 કલાકમાં તો બધું ઠેકાણે આવી જાય. It doesn't take. He tolerates that. તિતિક્ષા જેને કહેવાય, he tolerates. કારણ કે શરીરની સાથેનું જે ભેદ છે કે હું શરીર નથી, આત્મા છું, that realization is so high, the pain he can bear, which is maybe 100 times than what we can bear that pain, right? So ગમે તેવો તાવ હોય, ગમે તેવી શરદી હોય, he will not use allopathy, and then he let it heal on its own, right? And still in that situation he will chant his round, he will do his service, he will guide others, right? એ દિવસે ભગવદ ગીતાના ક્લાસ હોય તો મલ્ટિપલ ક્લાસ he will do. That is what it is. અને પછી સ્વાભાવિક છે કીર્તિ થાય. એમને નથી જોઈતી હોતી, they are not doing for that. આર્થ જિજ્ઞાસુ, અર્થાર્થી જ્ઞાની, એ પ્રારંભિક ભક્તોની કેટેગરીમાં એ નથી આવતા, રાઈટ? મચ બિયોન્ડ ધેટ ભગવાનના ભક્તો. જેમ જેમ ભાગવતમ ભગવદ ગીતાની નજીક જઈએ એમ આપણે પણ એ કેટેગરીમાંથી બહાર નીકળતા જઈએ, રાઈટ? ધ્રુવ મહારાજ આખી પોતાના દાદા કરતા મોટું સામ્રાજ્ય લેવા ગયા હતા, પણ જેવા ભગવાનના નજીક જાય છે, ભગવાનના દર્શન થાય છે, આઈ ડોન્ટ વોન્ટ એનીથિંગ. ભગવાન કે ના તું માગ, ના ના ના, હવે તો તમે મળી ગયા પછી શું જોઈએ, રાઈટ? ઇઝ લાઈક ધેટ. અને છતાંય ભગવાન આપે છે, ના તું જે વિચાર સાથે આવ્યો તો યુ હેવ ટુ રૂલ ફોર સો મેની થાઉઝન્ડ ઓફ યર્સ, પૃથ્વીના સમ્રાટ તરીકે, રાઈટ? તો ભગવાન પરાણે આપે છે એમને, જેમને જે ભક્તો એમ કે મારે ખાલી તમારો પ્રેમ જોઈએ, અને પરાણે આપે છે. ના બીજું પણ આ પણ લેવું પડશે તારે, કારણ કે તારું જોઈને બીજા ઘણાને પ્રેરણા મળશે. યુધિષ્ઠિર મહારાજને કેમ ખ્યાતિ આપી છે? એમને જોઈને બીજા ઘણા બધા લોકો જે છે પ્રેરણા મેળવશે. ઇનફેક્ટ જયારે પરીક્ષિત મહારાજ રાજા બને છે અને જયારે પેલા કલીને સજા આપતા હોય છે ત્યારે આવશે, અરે મારા દાદા કેવા હતા, હે અર્જુનજી અને યુધિષ્ઠિર મહારાજ, એમના વખતે કેવું સામ્રાજ્ય હતું. કલી કોઈ બળદના પગ કાપી નાખે કે નોટ, આઈ વિલ નોટ એલાઉ, તલવાર કાઢીને. ચાલો 7મો શ્લોક લઈએ. ભગવાનના ભક્તોની જ્યારે પણ મહિમાનો વાત આવે ને તો ચોક્કસ વધારે ઉત્સાહથી, વધારે સમય આપીને વધારે ડિટેલમાં ચર્ચા કરવાનો પ્રયત્ન કરવો. કારણ કે કૃષ્ણજી બહુ ખુશ થાય છે એને સાંભળવાનો, એને મનન કરવાનો. કારણ કે કૃષ્ણને પોતાની એમની આપણે મહાનતાની ચર્ચા કરીએ એના કરતા પણ ભક્તોની મહાનતાની ચર્ચા કરીએ ને એમને બહુ ગમે છે. એટલે વી મસ્ટ ડુ ધેટ વિથ મોર વિગર, with more enthusiasm, and with lot of details of incidences of the lives of various devotees, and we should do that. Shrimad Bhagavatam Pratham Skand Ashtam Adhyay Shlok number 7. Amantrya Panduputranscha આમંત્ર્ય પાંડુપુત્રાંશ્ચ સૈન્યોદ્ધવ સંયુતઃ દ્વૈપાયનાદિભિર્વિપ્રૈઃ પૂજિતૈઃ પ્રતિપૂજિતઃ આમંત્ર્ય પાંડુપુત્રાંશ્ચ સૈન્યોદ્ધવ સંયુતઃ દ્વૈપાયનાદિભિર્વિપ્રૈઃ પૂજિતૈઃ પ્રતિપૂજિતઃ
आमन्त्र्य पाण्डुपुत्रांश्च सैन्योद्धव संयुतः द्वैपायनादिभिर्विप्रैः पूजितैः प्रतिपूजितः ओके प्रभु जी आमंत्र पांडुपुत्रांश्च सैने योद्ध स्व संयुतः द्वैपायनादिभिर्विप्रैः पूजितैः प्रतिपूजितः आमन्त्र्य पाण्डुपुत्रांश्च सैन्यो तव संयुतः द्वैपायनादिभिर्विप्रैः पूजितैः प्रतिपूजितः पाण्डुपुत्रांश्च सैन्योद्धव संयुतः द्वैपायनादिभिर्विप्रैः पूजितैः प्रतिपूजितः आमन्त्र्य पाण्डुपुत्रांश्च सैन्योद्धव संयुतः द्वैपायनादिभिर्विप्रैः पूजितैः प्रतिपूजितः आमन्त्र्य पाण्डुपुत्रांश्च सैन्योद्धव संयुतः द्वैपायनादिभिर्विप्रैः पूजितैः प्रतिपूजितः आमन्त्र्य पाण्डुपुत्रांश्च सैन्योद्धव संयुतः
सैन्योद्धव संयुतः द्वैपायनादिभिर्विप्रैः द्वैपायनादिभिर्विप्रैः पूजितैः प्रतिपूजितः पूजितैः प्रतिपूजितः आमन्त्र्य पाण्डुपुत्राच आमन्त्र्य पाण्डुपुत्रांश्च सैन्योद्धव संयुतः सैन्योद्धव संयुतः द्वैपायनादिभिर्विप्रैः द्वैपायनादिभिर्विप्रैः पूजितैः प्रतिपूजितः पूजितैः प्रतिपूजितः કે આપણે અહીંયા આગળ સ્ટોપ કરશું. જેને બાકી હોય એ લોકો કાલે બોલાવી શકે છે શ્લોક. ઇટ ઇઝ 757 અને વી વિલ ટેક આપણે જે શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ આવતીકાલે લેશું. આજે રવિવાર છે, બધાને વિનંતી છે સમયનો સદુપયોગ કરે. ગઈકાલના દિવસનું જેવી રીતે કહેવાય ને હેંગઓવર, શીલા પ્રભુપાદના તિરોભાવ દિવસનું હેંગઓવર રહેવું જોઈએ. એની આગળનો દિવસ, એની પાછળનો દિવસ, બધા દિવસ જે છે એ આપણને પ્રેરણા આપવા જોઈએ. એમને યાદ કરીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપવા માટે. સો લેટ અસ યુટિલાઇઝ. ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. તિરોભાવનો અર્થ શું છે? તિરોભાવનો અર્થ શું છે? તિરોભાવ એટલે શરીર છોડ્યું હોય એ દિવસ. ઓકે, હા, ચાલો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે હરે રામ હરે રામ, રામ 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 હરે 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 કૃષ્ણ. કૃષ્ણ.